કાલે રાત્રે અમે આવ્યા હતા ભજીયાવાળાની દુકાને ભજીયા લેવા. ભજીયા લઈ અને અમે નીકળી ગયા સીધા ઘરે આવી અને અમે કરી ભજીયાની પાર્ટી. તો ગાઈસ હું હમણાં ગયો હતો વીરપુર ફરવા. ત્યાંથી મેં લીધેલા જાજા બધી રમકડા. તો ચાલો આજે એનું અનબોક્સ કરીએ. ત્યાંથી મેં લીધું હતું ટેબલ ટેનિસ બોલ અને બીજું લીધું તો મારી ગર્લફ્રેન્ડ વસ્તુ ઢીંગલો. 1 મિનિટ, મારી તો કોઈ ગર્લફ્રેન્ડ જ નથી. અને મેં બીજું લીધું હતું ભેંસના સિંગડા, જો કે મિત્રો એમાં લાઈટ થાય. અને બીજી લીધી હતી MC તેની ચશ્મા. MC તેની ચશ્મા પહેરીને બોલું છું પીટાઉન બેબી. પીટાઉન બેબી હિન્દી માતૃભાષા. અને મિત્રો મેં લીધી હતી 10,000 વાળી રિમોટ વાળી કાર, જો કે અત્યારે તો એમાં સેલ નથી. આપણે બીજા વિડીયોમાં સેલ નાખી અને ચલાવ્યું. તો મિત્રો એના માટે લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરી નાખજો. પછી રાતના અમે રમીએ છીએ ટેબલ ટેનિસ. તો મિત્રો અત્યારે તમારી પાસે ટેબલ નથી એટલે અમે આમ જ રમીએ. તો મિત્રો અમને રમવાની બહુ મજા આવે. પછી રમી અને અમે આવ્યા છીએ ઇન્ડિયા અને અફઘાનિસ્તાનની મેચ જોવા. તો મિત્રો ઇન્ડિયાની અફઘાનિસ્તાનની વચ્ચે બે વખત સુપર ઓવર થઈ અને ફાઇનલી આપણું ઇન્ડિયા જીતી ગયું અને અમને બહુ મજા આવી ગઈ. તો આ વાત પર કરીએ વિડીયોનું એન્ડ.